વાત નો પ્રસંગ ખાલી પાંચ જ મિનિટ નો, ભગવતી મેલડી સૂનો કરે. પોતાના માં અને બાપ નું બે નું ગામતરું થઈ ગયું છે, બે આલોક છોડીને પરલોક ની માલિકા વિયા ગયા છે. તેર વર્ષ ની દીકરી અને પાંચ વર્ષ નો પોતાનો નાનકડો એવો ભાઈ, દીકરી પોતાના ભાઈ ને રમાડે, પણ સાહેબ જે ગામડા ગામમાં જીવવાની મજા છે ને, એ મજા શહેરમાં નથી. ગામમાં જે મર્યાદા છે, મોટા બંગલા બાંધીને બેઠા એમાં મર્યાદા નથી. આવા નાના એવા ગામની માલિકા બે ભાઈ બહેન, એકલા તેર વર્ષની બેન અને પાંચ વર્ષનો ભાઈ, ગામની બેનું દીકરીઓ, બે ભાઈ બહેન એકલા હોય એટલે આડોશી પાડોશી ની બેનું દીકરીઓ બેહવા આવે, પોતાની બેન ને હરમત કહેતા હિંમત આપે, દીકરી બેટા આજ તારો ભાઈ ઘોડિયામાં છે ને, કાલ ઘોડે ચડે એવો થઈ જશે, તારી પાસે વાપરવાના રૂપિયા ન હોય તમારી પાસેથી લઈ જાય, તારા ઘરમાં ખાવાનું ન હોય તમારી પાસેથી લઈ જાય, તારો ભાઈ રોવે તો અમારા ત્યાંથી થોડું દૂધ લઈ જાય, ભાઈ ને પાજે, આમ કરતા કરતા ભાઈ કાલ તારો મોટો થઈ જશે. પણ મારી મેલડી ને વાત રાખવી સાહેબ, મારી દયાનો સાગર, એક દિવસ ભાઈ રોવા માંડ્યો એટલે બેન પોતે ઘોડિયાની માલિપા નાખી અને સાજલ સાપરે ઉભી ઉભી હિંચકો નાખે, ભાઈ ના હાલા ગાય છે સાહેબ, ભાઈ ના હાલા ગાય. ભાઈ હુઈ ગયો એટલે બેન ને એમ થયું કે લાવી લે પાણી, અરે ગોળાની માલિપા પાણી નથી, મારો ભાઈ હોઈ ગયો છે, ગામના પાધરમાં અવેડો છે, ત્યાં જઈ ઉતાવળા ડગલે પાણી ભરી આવું, પછી મારો ભાઈ હમણાં જાગી જાહે. કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મારી મેલડી આપે સાહેબ, અને દુનિયાની માલિપા જેને જેને સાહેબ મારી મેલડીના પલ્લા પકડી લીધા છે ને, જેને જેને મારા મેલડી ને સુંદરી નો શેડો પકડી લીધો ને, એને તો મારી મેલડી એ નિયાલ બનાવી દીધા છે. પણ વાત ઈ કરું છું, ભાઈ હુઈ ગયો, હાથમાં દોરી હતી, હાલાગાતી બંધ થઈ ગઈ દોરી, ઘોડિયાની માથે મેકી ઉતાવળા ડગલે જઈ ખાલી ગોળો જે પાણી આ રહેતો લઈ, થોડું પાણી હતું, માલપા હાથ નાખી આમ વીસળી અને ફળિયાની માલપા ગોળાને ખાલી કરી, ચંપલ પહેરે નો પહેરે, પોતાના પગમાં દીકરી સંપલ પહેરે નો પહેરે, ત્યાં ઘોડિયાની માલિકા બોલો હુતેલો ભાઈ જાગી ગયો છે. બેન ને એમ થઈ ગયું લાઈને મારા ભાઈ ને હારે લેતી જાઓ, એક હાથે માથે ખાલી ગોળો લીધો, કાંખની માલિકા પોતાના ભાઈ ને બે હારો, તેર વર્ષ ની દીકરી સાહેબ વિચાર કરજો. કવિ કે ઉદર દેતા બાપ ગયો, જન્મતા મોઈ માં ઘણ વીતી, ઘણ વીતશે જેની માથે ઘણા પડશે. સાહેબ માણસને રૂપિયા નથી જીવાડી દેતા, પણ ગાંડી ગેલી ઘરની માલિપા, એક ખૂણાની માલિપા માં હોય ને તો સાહેબ એને માં કહેવાય છે. અમારો કવિ તો એમ કે છે કે મીઠા મધુને મીઠા મેહુલા, ઇથી મેઠી છે મોરી માં, જનની ની જોડ સખી તને નહીં જડે, માઈ માં છે સાહેબ. અને સાહેબ આવડા નાના એવા ગામની માલિપા, જેને બાળપણની માલિપા માં મરી ગઈ હોય ને, એને ક્યારેક બજારમાં એક બાજુ આમ નીકળે ત્યારે બાવડું થોપીને એટલું કેજો કે બેટા તને તારી માં વગરની જિંદગી જીવવાની મજા કેવી આવે છે સાહેબ, માં નહીં ને બાપ નહીં, પણ દીકરી ગામની બેનું દીકરીઓની હિંમત એને જીવાડે છે. માથે ખાલી ગોળો, હાથની માલિપા, કાખમાં પોતે ભાઈ ને તેડ્યો છે અને ધીમે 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 ગામના જાપે
પાણી આરે ખાલી ગોળો મેકીને એટલું કીધું, કાકી મને એક ઘડો નાખશો? પણ સાહેબ ગામમાં જે દયા છે નગર શહેરમાં નથી સાહેબ. એક ઘડો એક બેન નાખ્યો, બીજો ઘડો બીજા બેન નાખ્યો, ત્યાં ઘડો ગોળો ભરાઈ ગયો. ગામની બેનુએ ભરેલો ઘડો દીકરીને માથે એંઢોણી મેકી, માથે ભરેલો ઘડો એક હાથે ઘડો પકડાયો, પાછો કાંખમાં પોતાનો ભાઈ દીધો. અને ગામની બેનુ કહે છે, જો બેટા હળવી આલજે, ધીમી આલજે, કાંખમાં તારો ભાઈ છે, એને લાગી ન જાય, પડી ન જાય, કોઈ વાંધો નહીં કાકી. અને સાહેબ હવે વાતની મજા છે કે મારી મેલની શું કરે છે. આપણી ભાષામાં જેને ગામનો ચોરો કહે છે, દીકરીને એ ચોરાના ચોકમાં પોકવું, એક બાજુ કોઈ વટે મારગું, કપડાની ઠેલી બગલમાં છે, ધીમે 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 હાલ્યો આવે છે. પણ ગામના ચોકની માલિપા દીકરી પોગીને જેને જમણા પગે નાની એવી ઠેસ આવી છે ને, એટલે માથે ભરેલો ઘડો હતો, ઘડો થોડો કામ નમ્યો, ઘડામાંથી પાણી, કાંખમાં તેડેલા ભાઈની માથે પાણી પડ્યું, ભાઈ રોવા માંડ્યો છે, રોવા માંડ્યો. એટલે ઓલા વટે માર્ગો એ હાથ આમ લંબાવીને એટલું કીધું કે, એ દીકરી, એ બેન, એ જોગમાયા, એ માતાજી, ઉભી રે બાપ, માથે એમને ઘડો છે, કાંખમાં ભાઈ છે, દીકરી ઉભી રહી ગઈ છે. હા કાકા, બેટા કાંખમાં આ કોણ છે? કાકા મારો ભાઈ છે, મારો જવતલિયો છે, મારો જવતલિયો છે કાકા. દીકરી હું જોઉં હમણાં તું પડી જાત, તને લાગે તારા ભાઈ ને લાગે તા પાણીનો ઘડો ફૂટી જાત. દીકરી આ તારા ભાઈ ને રાખે એવું ઘરે કોઈ, તારા માન બાપ કોઈ નથી? ક્યાંય મજૂરીએ જાય છે, કામે જાય છે? સાહેબ મજૂરીએ કામે જાય છે એટલો શબ્દ દીકરીના કાને પડ્યો ને, દીકરી બે આંખો ને બંધ કરી, હાથમાં ઘડો છે, માથે એક કાંખમાં ભાઈ ને તેડ્યો છે, અને દીકરીએ પથ્થર નું કાળજું કરીને આમ આંખ ઉગાડી અને વટે માર્ગો ને એટલું કીધું, કાકા કાકા મને એમ કહો છો કે તારા માવતર મજૂરીએ ગયા છે, કોઈ કામે ગયા છે? હા બેટા. અને સાહેબ પછી દીકરીએ જે રડતા હૃદય આંખોમાં આહુડા આવ્યા જાય, જવાબ આપ્યો વટે માર્ગો અજાણ્યા માણાને, કાકા મારા માવતર ગામતરે નથી ગયા, મારા માવતર કોઈ મજૂરીએ નથી ગયા, હે એ મારા માવતર તો કાકા અમને મેગીન શેટાની વાટે લીયા ગયા છે. કાકા મારા માવતર મને અને મારા ભાઈ ને મેકીને ગયા ને, અમે બહુ કાયમ રાત દીધી વાટ જોવી છે, મારા માવતર કોઈ દી પાછા નથી આવતા, મારા માવતર તો શેઠાના ગામત રહેવી આ ગયા કાકા. સાહેબ દીકરીના મોઢામાંથી આટલો શબ્દ નીકળ્યો ને, વટે માર્ગોના બગલમાં કપડાની ઠેલી હતી, ઠેલી પડી ગઈ, અને ગામના ચોકમાં વટે માર્ગો ઢીસણ વાળી બે હાથ જોડીને એટલું કીધું, બેટા બેટા તારા માવતર નું ગામતરું થઈ ગયું છે, મને ખબર નથી નગર દીકરી, હું તને આ શબ્દ નો કહેત, તને દુઃખ લાગ્યું ને સાહેબ? ત્યારે દીકરી એટલું કહે છે, કાકા અમને દુઃખ ને શું ખબર પડે, જેલમાં ન્યાથી ત્રિલોક ના નાથે દુઃખ નાખ્યું છે કાકા, આથી મોટું દુઃખ કયું હોય બાપ? અમારા દુઃખની વાત જો સ્મશાનની માલિપા જઈને કહેવી ને,
काका मारा भाई ने तेड़ी जो हमारा भाई बहन ने दुख नी वातो शमशान मा गावीन तो शमशान नी मालपा होतेला मर्दा रोए काका ए? कोई मंदिर होए कोई माताजी नी मूर्ति होए एनी हमें जेन जो मारा दुख नी वात गावने ए तो मंदिर नी मालपा बैठेली माताजी रोवा मने काका हमारी माथे दुख केटलो होए मा साहेब वटे मारगु दीकरी ने खंभे हाथ में गयो नाना दीकरो रो तो एनी माथे हाथ फेरवे ने वटे मारगु तो न्याथी निकली गयो साहेब पण वात ने मित्र मजा आवे से दीकरी पोताना साजल सापरे जई केड़ी मा तेड़ेला भाई ने पोताना फणजा मा हेठे उतारी पाणी अरे माटली मेकी अन भाई वधारे रोवा मिंड्यो ने એટલે ઘોડિયા ની માલપા નાખી ને ખાલી ગ્લાસ લઈને ગણગણતી દોટ મેકી ને એક શેરી મેકી ને બીજી શેરી ની માલપા જેના ઘરે માલઢોર દૂધણું હોય છે ને એના ઘરે જઈને ફળિયા માં ઉભો રહીને કીધું કાકી મને થોડુંક દૂધ દ્યો ને મારો ભાઈ આજ બહુ કજિયો કરે છે સાહેબ પણ મારી મેલડી ને વાત રાખવી છે મારી વાત ઉપર ધ્યાન આપજો કે મેલડી ક્યારે મળે કાકી મને થોડુંક દૂધ દ્યો ને મારો ભાઈ આજ સાનો નથી રહેતો સાહેબ રોહોડા ની માલપાથી એ બાઈ બોલી એ ક્યાંય કામે સડી જા હાંજ પડે કોઈ તને 5-10 રૂપિયા દે છે ભાઈ બેન આખો દી ગામમાં હરામ નું જ ખાવ છો આટલો શબ્દ રસોડા માંથી નીકળ્યો ને સાહેબ હાથમાં ખાલી ગ્લાસ લઈને દીકરીએ ગડગડતી ઢોટ મેક્યો ક્યાં આવી જ્યાં પોતાનો ભાઈ રોતો ને ફળિયામાં ગ્લાસ નો ઘા કરી પોતાના ભાઈ ને ઘોડિયા માંથી તેડી અને નાનકડા એવા પોતાના ઘરે ગોખલા ની માલપા ત્રણ પાંખાળો મારી મેલડી નું ત્રિશુલ હતું ને એ ત્રિશુલ ની હમે ભાઈ ને ઊંચો કરીને કીધું માં એ મારા બાપ ની દેવી તું તો મારી ગહીઠી માં કહેવાય માં મારી મેલડી હવે બોલ તો ખરી તું કેને તો હું મારા ભાઈ ને લઈને મારા મોહાળ માં વહી જાઉં મારો ભાઈ મારાથી મોટો નહીં થાય બેટા આજ સુધી તે મને મેલડી ને કોઈ દી કીધું નથી ને કઈ બાપ પાડોશન ની બાયુ એમ કે છે ને કે કામે વહી જા દીકરી કાલ દી ઉગે કોઈ ખેડૂત ની વાડીએ કામે વહી જાય છે તારા ભાઈ નું ઘોડિયું મારી મેલડી ના કોખલા સામે મેકીને વહી જાય છે બાપ પણ મારી મારો ભાઈ ઘોડિયા ની માલબા તો મારા ભાઈ ને હું વારીશ પણ મારા ભાઈ ના હાલા કોણ ગાશે મારા ભાઈ ને હિંચકો મેલડી કોણ નાખશે બાપ અંતેદી સાહેબ મારી મેલડી એટલું બોલી દીકરી તારા ભાઈ ને હુવારી ને વહી જા અને જો રોવે ને તો ગોખલા માં બેઠી બેઠી ફૂંક મારું જો તારા ભાઈ નું ઘોડિયું નો હાલ તારી મેલડી આવી દુખિયારી દીકરી નો ટકોરો સાંભળીને જો એક લોઢા ના તિરસુળ માંથી મેલડી બોલતી હોય આમાં જેટલા જેટલા આજ મારી ચામુંડા ના માંડવે કદાચ તમારી દેવીઓ ને લટે લઈને આવ્યા હોય ને બાપ જો ગામના સીમાડા બાર મેકી ને આવ્યા હોય તો કઈ નહીં પણ માંડવા સુધી જો તમારી દેવીઓ ને લઈને આવ્યા હોય જો એક એક હાકલો નો આવે તો તમારી દેવીઓ ¡Vamos!
एम के माड़ी मावतरे में क्या पर मारी मेलडी ते में क्या ए साहब माना ना खोलिया मा तो खमानो आवाज आवे पण जो अत्यारे काळो पाणो आई मेको अन काळा पाणा माथी खमानो बोले तो मारी मेलडी दुनिया में मेलडी एक साहब जगत नी मालबा मारी मेलडी तो एम के जो मारो बनी जा हे मारी मेलडी एम के जो मारो बनी जान बार तो जीवता नो मेलडी के हूं जानियो थाओ अन तू मरी जा अन कांध दई ने जो कदा शमशान होदी नो आऊ तो तारी मेलडी વાત ને આ પૂરી કરવા જાવ છો પણ દીકરીએ મારી મેલડી ને એમ કીધું કે માડી તું કદાચ મારા ભાઈ ને ગોખલામાં બેઠી બેઠી આ ફૂંક મારીને હિસકો આલે પણ મારી મારો ભાઈ જાગી જાય છે તો મારો ભાઈ કજિયો બહુ કરે છે ઓમાં હે મારો ભાઈ મારી મેલડી કજિયો બહુ કરે છે માડી એ રૂપિયા વાળા ના છોકરા તો ઘૂઘરે રમે પણ મારા ઘરમાં રમકડું નથી મારો ભાઈ છે ને તે રમશે બાપ અને તેદી સાહેબ મારી મેલડી એમ બોલી દીકરી એને હું હિંચકો નાખું અને સતાય જો તારો ભાઈ જાગી જાય રોવા માંડે ને તું એમ કેસ ને કે તારા ઘરમાં રમકડું નથી હાંભળી દીકરી હું મેલડી હવા વેદ ની નાગણી બની અને ગોખલા ની માલિપા થી તારા ભાઈ ના ઘોડીએ સડું એમ કરતા એના ખોયા ની માલિપા જાવ અને જો હવા વેદ ની નાગણી બની તારા ભાઈ ના હાથમાં રમકડું બની નો રમું તો તારી મે